પોરબંદરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે પારિવારિક એકતા વિષય પર પંચ દિવસીય સત્સંગ પારાયણનું આયોજન કરાયું હતું, જેમાં બરોડા સ્વામિનારાયણ મંદિરના સંતે અમૂલ્ય માર્ગદર્શન આપ્યું હતું. પોરબંદરના ખીચડી પ્લોટ સામે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પારિવારિક એકતા વિષય પર પંચ દિવસીય સત્સંગ પારાયણનું આયોજન કરાયું હતું. આ પારાયણ વડોદરા બીએપીએસ મંદિરના સંત પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામીના વ્યાસસ્થાને યોજાઈ હતી. શ્રી સત્સંગ દીક્ષા ગ્રંથ આધારિત પારિવારિક મૂલ્યો, પારિવારિક જતન અને પારિવારિક એકતાના ત્રિવેણી સંગમરૂપ કથામૃતમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા. સ્વામીજીએ જણાવ્યું હતું કે આજે વિશ્વભરની સૌથી મોટી સમસ્યા છે તૂટતા ઘરો, આધુનિકતાના બહાને પરિવારમાં વધતા કલેશ અને કુસંગ. આપણા પરિવારમાં સંપ, સુહદભાવ અને એકતા આવે તે માટે સતત જાગૃત રહીને કાર્ય કરવાનું છે. કુટુંબમાં પરસ્પર સંપ વધે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આજે વિભક્ત કુટુંબની વિભાવનાઓએ પરિવારોને છિન્ન ભિન્ન કરી નાખ્યા છે. એકબીજા માટે ઘસાઈ છૂટવાની ભાવના ફરીથી જીવંત કરવાની છે. પરિવારમાં સંપ હશે તો પરિવાર ખૂબ પ્રગતિ કરી શકશે. પરિવારમાં સુખ શાંતિ ચિરંજીવી રહેશે. પરિવારના બધા સભ્યો એકસાથે બેસીને નિત્ય સત્સંગ કરે, એકસાથે બેસીને ભોજન કરે, એકસાથે બેસીને પરિવારના પ્રશ્નો ઉપર ચર્ચા કરી અને નિર્ણય લે. પરિવારમાં બધા એકમેકની કાળજી રાખે અને એકમેકનો આદર કરે. કોઈ કોઈના વિશે કટુ ન વિચારે તે રીતે પરિવારમાં સંપ એકતા કાયમ રહે તે માટે જરૂરી છે. જે પરિવારોમાં સંપ છે તે પરિવારની ઉત્તમ પ્રગતિ થાય છે અને સમાજમાં આદર મેળવે છે. પરંતુ જ્યાં સુધી આપણે બીજાના દોષો જોતા રહીશું ત્યાં સુધી સંપ નહીં લાવી શકાય. આપણે અંતરદૃષ્ટિ કરી અને આપણા સ્વભાવ દોષો તરફ ધ્યાન આપી તે દૂર કરવાના પ્રયાસો કરવાની જરૂર છે. પરિવારમાં કુસંપ અધોગતિના પંથે અને સંપ ઉર્ધ્વગતિ અને પ્રગતિના પંથે લઈ જાય છે. પારિવારિક સંઘર્ષ દુઃખ પ્રેરક છે, જ્યારે પારિવારિક સંપ સુખ શાંતિ પ્રેરક છે. સમગ્ર આયોજનમાં સાધુ કલ્યાણમૂર્તિ દાસ તથા સાધુ સેવાનંદ દાસના માર્ગદર્શન હેઠળ બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગ મંડળના સભ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પ્રમુખ સાંઈ મહારાજની જય. મહંત સાંઈ મહારાજની જય. પોરબંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં 5 દિવસની પારણનું આયોજન કરવામાં આવ્યું હતું. કારણ કે અત્યારે અધિક શ્રાવણ મહિનો એટલે કે પુરુષોત્તમ માસ ચાલે છે, એ નિમિત્તે પારણનું આયોજન હતું. અને પારણની અંદર પરમ પૂજ્ય મહંત સાંઈ મહારાજે લખેલ શાસ્ત્ર જેનું નામ છે સત્સંગ દીક્ષા, આ શાસ્ત્ર પર પારણનું આયોજન હતું. સત્સંગ દીક્ષા શાસ્ત્રમાં પણ અનેક વિષયો પર પરમ પૂજ્ય મહંત સાંઈ મહારાજે ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું છે. એ અંતર્ગત પારિવારિક એકતા ઉપર પારણનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય મહંત સાંઈ મહારાજે પ્રત્યેક માનવીના પરિવારમાં સુખ શાંતિ રહે, ઘરમાં સંપ અને સંવાદિતા રહે, બાળકોને સારા સંસ્કાર મળે, સુખ દુઃખની અંદર સાચી સમજણ રહે, સ્થિરતા રહે, એવી ખૂબ સારી વાતો લખી છે. એ વાતોને આધારે અહીંયા 5 દિવસ કથા વાર્તાનો લાભ સેંકડો ભક્તોએ લીધો અને દરેકે પોતપોતાના પરિવારની અંદર, પોતાના ઘરની અંદર સારું વાતાવરણ રહે, આપણા આચરણ, આપણી વાણી એ ખૂબ સારા રહે એનો ખૂબ સુંદર સંદેશ પ્રાપ્ત કર્યો. આજની આ 21મી સદીમાં બાળકોને કેવી રીતે સંસ્કાર મળે, બાળકો કેવી રીતે સંસ્કારી બને અને સારા આદર્શ નાગરિક બને, દેશની સમાજની સારી સેવા કરે એવું પણ સુંદર માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. માણસ માત્રના ઘરની અંદર નાના મોટા પ્રશ્નો આવતા હોય છે, શારીરિક બીમારીઓ આવતી હોય છે, આર્થિક પણ ઘણી વખત મુશ્કેલી આવતી હોય છે, તો એ દરેકની અંદર આપણે કેવી સમજણ રાખવી અને કેવી રીતે આપણે એ પ્રશ્નોનો સામનો કરી જીવનમાં પ્રગતિ કરવી, એવી પણ ખૂબ સુંદર વાતો સત્સંગ દીક્ષા શાસ્ત્રને આધારે બધા ભક્તોએ સમજી અને ખૂબ પોતાના જીવનમાં પ્રેરણાઓ પ્રાપ્ત કરી. અહીં પોરબંદરના સર્વે હરિભક્તો કાર્યકરો ખૂબ જ ઉત્સાહી, ઉમંગી છે અને ખૂબ જ તનમન ધનથી સમર્પિત છે. તેઓના ઉત્સાહ ઉમંગથી ખૂબ સારું આયોજન થયું હતું. અહીંયા આ વિસ્તારમાં વિચરણ કરનારા પૂજ્ય કલ્યાણમૂર્તિ સ્વામી તેમજ પૂજ્ય સેવાનંદ સ્વામી પણ ખૂબ જ પુરુષાર્થ કર્યો હતો અને સૌના સહિયારા પુરુષાર્થથી, ઉત્સાહ ઉમંગથી, ભક્તિભાવથી આ પારણનું ખૂબ સારું આયોજન થયું. સંતોની એ જ પ્રાર્થના હોય છે કે દરેક ભક્તોના ઘરમાં સુખ શાંતિ રહે, દરેકના બાળકો સંસ્કારી બને, આદર્શ નાગરિક બને, આદર્શ રાષ્ટ્રનું નિર્માણ થાય. સર્વને જય સ્વામિનારાયણ.
પ્રસંગ કે હું નિયમ આપું નાનો હતો ત્યારે પણ એવો હતો એક તો કઈ વાંધો નહીં તમે કહો મને અનુકૂળ આ પાડી દો નહીં ના પાડી દો હું ચોખ્ખી વાત કરું કારણ હું તો સ્પષ્ટ વક્તા છું આવા પાછા આવા હોય સ્પષ્ટ વક્તા માર્ગ પડશે તો આ પાડીશ બાકી હું બંધાવું નહીં એટલે પણ તો આ બીડી માન તમાકુ માન ગુટકા માન દારૂ માન બંધાયેલો એનું હું એ બંધન લાગતું નથી એટલે પેલા સમજી કીધું અમારા ભગત છે ને કુંભાર ભગત એ મારા ખરેખર ભગત છે બીજું કાંઈ નહીં તમારે સવારે એનું મોઢું ન જોવે ને ત્યાંથી પાણી પીવાનું નહીં એનું મોઢું જોઈને પાણી પીવાનું એટલે કે પાક્કું નિયમ પાક્કો કેમ પાક્કો કારણ કે બે છે ને ઓટલે જોડે જ બેસે તારા ઘર રોજ દાપણ કરે તો આણી બેઠો ઘરો ત્યાં બેઠો એક જ વર્ષની બેના ઘર હતા બેન જોડે એક જ ટાઈમ હતો રોજ મોઢું જોવા માટે એને કંઈ પ્રયત્ન કરવાનો હતો જ નહીં અમે રોજ વાતો કરતા કરતા દાદા કરતા હતા કે આ નિયમ પણ છે આપણે પાક્કો નિયમ કંઈ વાંધો નહીં રોજ કદાચ ભગતના દર્શન થઈ જાય એક દિવસ બે દિવસ પાંચ દિવસ પંદર દિવસ મહિનો બે મહિના પસાર થયા સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રેલો સ્વર્ગ મૃત્યુને પાતાળ મારેલો સ્વર્ગ મૃત્યુને પાતાળ મારેલો સુખને અર્થે સૌ કરે સાધન જોરેલો સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રેલો સદગુરુએ સ્થાનમાં સમજાવ્યું રે લો સત્સંગ વિના રે સુખ ક્યાંય એટલે બાજુમાં જે પડોશી હતો એમ કઈ કથા સાંભળવા આવે આપણે ભગવાન માટે એક ડગલું ચાલીએ ભગવાન આપણા માટે 1000 ડગલા ચાલે છે આપણે થોડો પ્રયત્ન કરીશું ને તો આપણા કરતા 1000 ગણો પ્રયત્ન એ કરશે એ આપણી આંગળી પકડી લેશે એ આપણી આંગળી પકડી લેશે માં હોય એ પાણી ભરવા ગઈ હોય માથે બેડું હોય બીજા હાથમાં પછી ગાગર જેવું હોય અને જ્યારે ઘરે આવે તો પેલું બાળક રડતું હોય આંગણામાં રડતું હોય.